ઉભી રહે. તું શું કામ પાછી આવી છે? સાસુમાં, તો હું બીજે ક્યાં જાઉં? ક્યાં જાઉં એટલે? આ સમયે તું એકલી આવી છે, એનો અર્થ મારે શું સમજવાનું? હોપ કે તને યાદ જ હશે કે તું ગઈ ત્યારે મેં તને શું કહ્યું હતું. યાદ છે સાસુ, મારી પાસે બે ઓપ્શન હતા, એમાંથી એકને મારે પસંદ કરવાનું હતું અને બીજાને જીવનભર માટે ભૂલી જવાનું હતું. આજ કીધું હતું ને? તો તને યાદ જ છે ને કે તારે બેમાંથી એકને ભૂલીને જીવવાનું છે? હા સાસુમાં, અને ખબર છે આપણે એમની સાથેના આપણા બધા જ સંબંધ તોડી નાખવા પડશે. હું પાછી એ લોકોના જીવનમાં ક્યારેય નહીં જઈ શકું, હું એમની સાથે કોઈ પણ સંબંધ નહીં રાખી શકું. મને ખબર છે સાસુ, જે કંઈ પણ થયું છે તારી ખુશીઓ માટે જ થયું છે. તે પ્રેમ કર્યો ને એટલા માટે જ થયું છે, અને એના માટે તારા બાપે બધાની જિંદગી બરબાદ કરી નાખી. એમનામાં અને પ્રવીણમાં કોઈ ફરક નથી. પ્રવીણે ગુસ્સો કરીને તને ઘરમાંથી બહાર કાઢી મૂકી હતી, અને તારા બાપે જેમણે નાનપણથી કિયારાનું ધ્યાન રાખ્યું, એને પ્રેમ કર્યો અને જેવી તું મળી એમને તારી ઈચ્છા પૂરી કરવી હતી. હા, તું મને પ્રેમ કરતી હતી એટલે કિયારાની જગ્યાએ તારી સાથે લગ્ન કરાવીને એની પણ લાઈફ બરબાદ કરી નાખી. મારો દીકરો સૂતો છે, જ્યારથી એણે લગ્ન કર્યા છે ત્યારથી એણે આંખ બંધ નથી કરી, માંડ માંડ સૂતો છે. હવે એ નહીં બગડતી, એને સુવા દે શાંતિથી. જુઓ તો ખરે, હું કોની સાથે શાંતિની વાત કરી રહી છું? જ્યારથી તું અહીંયા આવી છે ત્યારથી શાંતિ તો જાણે મારા દીકરાનું સપનું બનીને રહી ગયું છે. એક વાર તારો ચહેરો જોઈ લઈએ પછી કોઈ શાંતિથી રહી શકે ખરું? ક્રિશ, તું રાધાને શોધવા નહીં જઈ? જો એ ખરેખર કોઈ મુસીબતમાં હશે તો? મને એવું લાગે છે કે આપણે એને આ રીતે એકલી ના છોડવી જોઈએ. ગઈકાલે રાત્રે બહુ જ દુખી હતી, એ એવું કહેતી હતી કે બધું ઠીક કરી નાખશે. તારો ગુસ્સો હું સમજુ છું, પણ હવે એ આપણી જવાબદારી છે, અને સૌથી અગત્યનું એ કે એ તારી જવાબદારી છે. જો એ કોઈ મુસીબતમાં ફસાશે ને તો લોકો તને સવાલ પૂછશે. એકવાર વિચાર કરી જો તું. ક્રિશ, જે થયું એ, પણ હવે રાધા ઘરે સેફલી પાછી આવી જવી જોઈએ. એ બહાર એકલી ગઈ છે, ભગવાન જાણે હવે શું થશે. શું થશે? હા ભાભી બોલો ને, શું થશે? એ હવે એકલી નથી, એના પપ્પા છે એની સાથે, જે એનું બહુ સારી રીતે ધ્યાન રાખી શકે છે. એના પપ્પા છે એની સાથે. ક્રિશ, મને માફ કરી દે, આજે જે કંઈ પણ થયું એની માટે હું તારી માફી માંગુ છું. મને સહેજે નહોતો ખ્યાલ કે હું કઈ થઈ જશ, એવી કોઈ પરિસ્થિતિ આવીને ઊભી થઈ જશે કે પોલીસે ઘરે આવવું પડશે. સોરી ક્રિશ. પ્લીઝ, તું અહીંયા આવીને મારી સાથે વાત નહીં કરને? હવે શું એ માની લઉં કે તું કોઈ વાતમાં ઇન્વોલ્વ નહોતી? હા ઠીક છે, મેં માની લીધું કે આજની કોઈ ઘટનામાં તું ક્યાંય ઇન્વોલ્વ નહોતી. બસ એવું નથી ક્રિશ. હવે મેં તને કીધું ને, અને હું તારી વાત માની પણ ગયો છું, તો હવે ઘડીએ ઘડીએ આવીને મારે હેરાન નહીં કર, મને શાંતિથી રહેવા દે. એવું નથી ક્રિશ, તને ખુશ જોવા માટે તું આ ઘર છોડીને ગઈ. પ્લીઝ
આલે છૂઝ પીને ક્રેશ. હા મમ્મી. ક્રિશ, મારે તારી સાથે વાત કરવી છે. શું થયું? રાજેશ પરીકે પાછું કંઈક કર્યું? ના, એના કરતાં પણ અગત્યની વાત છે. આજે જ મારી શૌર્ય સાથે વાત થઈ. એ સેફ છે, એને કોઈ વાંધો નથી. રાજેશભાઈ હવે એનું કંઈ નહીં કરી શકે, ભલે એને શોધવાના ગમે તેટલા પ્રયત્ન કરે, પણ શૌર્ય એમને ક્યાંય નહીં મળે. એવો બંદોબસ્ત કર્યો છે મેં એની સલામતીનો. આટલા દિવસ હું એની સલામતી માટે ચૂપ હતી, પણ હવે મને કોઈ ડર નથી. હવે હું મારું આગળનું પગલું બહુ જલ્દી ભરીશ. કયું પગલું? હવે શું કરવાનું છે? તારે અને કિયારાએ બહુ જલ્દી લગ્ન કરવાના છે. જેટલું તને લાગે છે ને એટલું ઇઝી નથી. તને ખબર છે, મેં પણ એની સાથે વાત કરી છે. એની માની વાત સાંભળવા પણ તૈયાર નથી. એણે લગ્ન માટે ના પાડી છે. મને ખબર છે, પણ હું એને છોડીશ નહીં. તારા કારણે એનું જીવન બરબાદ થઈ ગયું છે. જો કિયારા આવી જશે તો બધું બરાબર થઈ જશે. એના માટે એ જ યોગ્ય છોકરી છે. એટલે કિયારા અને ક્રિષ્ના લગ્ન થવા જ જોઈએ. સાસુમાં, તમે જેમ ઈચ્છો છો એમ જ થશે. આ લગ્ન થઈને જ રહેશે, તમે ચિંતા ના કરશો. તને શું લાગે છે, એણે મારી વાત નથી માની તો એ તારી વાત માની જશે? તું કઈ રીતે મનાવીશ એને લગ્ન માટે? મને પણ નથી ખબર કે હું એને કેવી રીતે મનાવીશ, પણ હું આના માટેનો રસ્તો શોધીને રહીશ. ક્રિષ્ને આ લગ્ન માટે તૈયાર કરવાની જવાબદારી મારી, અને હું એ કરીને જ રહીશ. મેડમ, આ બધું શું છે? એને વચન આપ્યું કે ક્રિષ બાબાને લગ્ન માટે તૈયાર કરશે. બાપ દીકરીઓ કઈ રમત નથી રમી રહ્યા ને? રાધા, ડઝ યુ સ્પીક? ના મા, હું ઠીક છું. મેમ, શું થયું? કોઈ ખરાબ સમાચાર છે? મને પણ એવું જ લાગી રહ્યું હતું, પણ કંઈક સારું થવા જઈ રહ્યું છે. મારે પપ્પા સાથે વાત કરવી છે. હા, બોલ ને બેટા. પપ્પા, મારે તમારી પાસેથી કંઈક જોઈએ છે. બેટા, શું હું તને ના પાડવાનો હતો? તે આજ સુધી તારા માટે કંઈ પણ માગ્યું નથી, તું પહેલી વાર માગી રહી છે. હા, બોલ ને બેટા, તારે શું જોઈએ છે? બેટા, આજ સુધી તો તારા માટે કઈ માગ્યું નથી, તું પહેલી વાર કઈ માગી રહી છે. ચલ બોલ, તારે શું જોઈએ છે? તું બોલીશ ને એ પહેલા હું હાજર કરી દઈશ. બોલ બેટા, શું જોઈએ છે તારે? પપ્પા, મારે કોઈ કાર નથી જોઈતી, કે ના પછી કોઈ બંગલો જોઈએ છે, કે તમે મારા કહેતાની સાથે મારી આંખોની સામે લાવીને મૂકી દેશો. તો તને શું જોઈએ છે બેટા? મેં એક નિર્ણય લીધો છે, અને તમારે મને વચન આપવાનું છે કે તમે એનાથી દૂર રહેશો.